મિત્રો, આ વિડીયોની અંદર દીકરી માટેની સરકારી યોજના, જેની અંદર દીકરીના લગ્ન પ્રસંગ અથવા તો તેના શિક્ષણ માટે તમને 15 લાખ રૂપિયા છે તે મળી શકે છે। આ કઈ યોજના છે તેમજ તમને આ યોજના અંતર્ગત 15 લાખ રૂપિયા કેવી રીતે મળશે, આ અંગેનું ગણિત છે તેની વાત તમને આજના વિડીયોમાં કરવાની છે। તો આ તમામ માહિતી માટે આ વિડીયોને ખાસ અંત સુધી જોજો। જો તમે પણ તમારી દીકરીના ભવિષ્યને લઈને ચિંતિત છો તો હવે તમારે જરાય ચિંતા કરવાની જરૂર નથી। આજે અમે તમને કેન્દ્ર સરકારની એક એવી સ્કીમ વિશે જણાવીશું જેમાં તમને દીકરીના ભણતર કે લગ્ન માટે પૂરા 15 લાખ રૂપિયા છે તે મળશે। આ સરકારી યોજનામાં ઓછામાં ઓછું 250 રૂપિયાનું રોકાણ કરવું પડશે અને વધુમાં વધુ 1.5 લાખ રૂપિયા સુધીનું રોકાણ છે તે તમારી ઈચ્છા મુજબ તમે કરી શકો છો। આ કેન્દ્ર સરકારની એક લોકપ્રિય યોજના છે જેના દ્વારા તમે તમારી પુત્રી માટે 15 લાખનું ફંડ છે તે બનાવી શકો છો। આ યોજના માટે તમે બેંકમાં અથવા તો પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવી શકો છો। આ યોજના કઈ છે, કેવી રીતે તમને લાભ મળશે 15 લાખ, તેનું તમામ ગણિત છે તે આપણે સમજીએ। મિત્રો, આ યોજનાનું નામ તમે જરૂર સાંભળ્યું હશે, સુકન્યા સમૃદ્ધિ યોજના છે। હાલમાં આ યોજનાનો વાર્ષિક વ્યાજ દર 7.6% છે। તમને જણાવી દઈ કે સરકાર દ્વારા દર 3 મહિને આ વ્યાજ દરોની અંદર સુધારો કરવામાં આવતો હોય છે, એટલે કે 3 મહિને વ્યાજ દર છે તે આ યોજનાની અંદર બદલાતું રહે છે। હાલમાં 7.6% વ્યાજ દર છે। આ સિવાય ગ્રાહકોને આ સ્કીમની અંદર ટેક્સની અંદર છૂટનો લાભ છે તે પણ મળે છે। સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ ખાતું ખોલાવવા માટે તમારે ફોર્મની સાથે પોસ્ટ ઓફિસ અથવા તો બેંકમાં તમારા પુત્રીનું જન્મ પ્રમાણપત્ર છે તે પણ આપવું પડશે। આ સિવાય બાળક અને માતા પિતાનું ઓળખ કાર્ડ અને તેઓ ક્યાં રહે છે તેના પુરાવા છે તે પણ આપવાના થશે। હવે આપણે ગણતરી સમજીએ કે દર મહિનામાં આ યોજનાની અંદર તમે 3000નું રોકાણ કરો છો, એટલે કે આ યોજના હેઠળ દર મહિને 3000 રૂપિયા તમે રોકો છો, એટલે કે વાર્ષિક તમારે 36000 રૂપિયા આ યોજનાની અંદર તમે રોકાણ કરો છો તો તમને 7.6% વાર્ષિક ચક્રવૃદ્ધિના દરે ગણતરી કરી તો 21 વર્ષે પાકતી મુદત ઉપર આ રકમ લગભગ છે તે 15,22,221 રૂપિયા છે તે તમને મળશે। આ રકમ છે તે તમારા દીકરીના અભ્યાસ અથવા તો લગ્ન પ્રસંગ માટે તમે ઉપયોગની અંદર લઈ શકો છો। તો આ રીતે તમારા દીકરી માટે અત્યારથી જ તમે રોકાણ 3000 રૂપિયાનું કરશો, જન્મતા વેત 3000 રૂપિયાનું રોકાણ કરશો તો 21 વર્ષે 15 લાખ કરતાં વધુ રકમ આ યોજના હેઠળ તમને મળશે। સરકારી યોજના છે અને બહુ જ લોકપ્રિય યોજના છે। આ યોજનાનો લાભ છે તે તમે જરૂર ઉઠાવી શકો છો।